अरुणिवेश रमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय हरिकृष्णाय घनश्यामाय नीलकंठाय च नमो नमः। ओम श्री गुरु चरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान नी जय। श्री हरि कृष्ण महाराज नी जय। श्री घनश्याम महाराज नी जय। बधा भक्तों ने खूब भाव थी जय स्वामीनारायण। आपने छेल्ला बे टाइम थी सद्गुरु गुणादितानंद स्वामी नी वातो प्रकरण पहला नी 73मी वात સાંભળીએ છીએ। એ વાતની અંદર મહારાજ બહુ મોટો કલ્યાણનો સંકલ્પ કરીને આ પૃથ્વી પર પધાર્યા છે। મહારાજ કે અમે તો 100 કરોડ વાણે કરીને એક મનવાર ભરાય, 100 કરોડ વાણ ભેગા થાય ત્યારે એક મનવાર ભરાય, અને એવી 100 કરોડ મનવારું ભરાય એટલા જીવોને અમારે અમારા ધામમાં લઈ જવા છે, એટલા જીવોનું કલ્યાણ કરવું છે। આવો દ્રઢ સંકલ્પ કરીને મહારાજ પધાર્યા। મહારાજ કે પછી અમે વિચાર કર્યો કે આ રીતે શાસ્ત્રના નિયમો પ્રમાણે અને બધી રીતે પૂરા એવી રીતે વર્તાવા જઈશું તો કેટલા જીવનું કલ્યાણ થશે। મહારાજ કે અમારા કોઈ દર્શન કરશે એનું પણ કલ્યાણ અમારે કરવું છે। પછી મહારાજ કે કેટલા જીવોને અમારું દર્શન થશે, અમારા દર્શન પણ કેટલા જીવો કરી શકશે, માટે જે કોઈને અમારા સાધુના દર્શન થાય, અમારા સાધુના દર્શન કરશે, એની કોઈ સેવા કરશે એનું પણ અમારે કલ્યાણ કરવું છે। પછી મહારાજ કે અમારા સાધુનું પણ કેટલા જીવોને કલ્યાણ થશે, અમારા કોઈ હરિભક્ત હશે એનું પણ જો કોઈ ભાવથી દર્શન કરશે તો મહારાજ કે અમારે એવા જીવનું પણ કલ્યાણ કરવું છે। વાત સ્વામીની વાંચીએ, સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે। પછી વળી એમ વિચાર કર્યો જે અમારું દર્શન તે કેટલાક જીવને થશે, માટે અમારા સાધુનું દર્શન કરે તેનું પણ કલ્યાણ। સાધુના દર્શનથી સાધુ દ્વારા જીવોને કેવી રીતે કલ્યાણ થાય છે એ બાબતમાં આપણે છેલ્લી કથામાં જોયું હતું। નિષ્કુળાનંદ સ્વામી કે કહ્યું બહુ પ્રકારે કલ્યાણ રે, પણ સૌથી સરસ સંત મારે। કલ્યાણના અનેક માધ્યમોમાં સંત એ જીવોના કલ્યાણ કરવા માટે બહુ મોટું સાધન છે, બહુ મોટું માધ્યમ છે। સંત દ્વારા જીવના સહેજે કલ્યાણ થાય છે, પણ સંત ભગવાનના સાચા સંત આજ્ઞા ઉપાસનાવાળા મોટા સત્પુરુષ એવા જે સંત છે, એટલે તો વિહારીલાલજી મહારાજે કીધું ને, સંતોની એવી સઘળી ક્રિયાય કુસંગી દેખી સતસંગી થાય। સંતોની ક્રિયા જોઈને જીવની અંદર સહેજે સહેજે ભગવાન
ની બાજુ વળવાની ને પ્રેરણા મળે, સાધુનું નિર્મળ જીવન જોઈ, એની ભગવાન પ્રત્યેની ભક્તિ જોઈ, સામેના જીવને ઓટોમેટિક પ્રેરણા થાય કે ઓ આવા સાધુ તો ક્યાંય જોયા નથી, કેવા સરળ અને કેવા ભગવાનને વિશે નિષ્ઠાવાળા સંત છે. એવા તો અનેક પ્રસંગો છે કે સાધુની ક્રિયાઓ જોઈને જીવોને ગુણ આવ્યા હોય. મહારાજ વખતે સંતો ગામડામાં વિચરણ કરવા જતા હતા, તો પેલો અમુક નદીને કાંઠે સંતો બપોરે ત્યારે સ્નાન કરવા તો નદીના કિનારે જ જવાનું, નદીએ સંતો નદીએ સ્નાન કરીને પછી ઠાકોરજી પછી માનસી કરવા માટે બેઠા ભગવાનને જગાડવા માટે. તો બાજુના ખેતરની અંદર નદીના કિનારે રહેતી હોય તો ત્યાં બધા વાઘરીઓ તરબૂચ વાવે ને, તરબૂચના ખેતી કરે સિઝન પ્રમાણે, એની પોતાની કંઈ વાડીઓ હોય નહીં, તો આવી રીતે નદીના પટ ઉપર તરબૂચો કરે અને વેચે અને પોતાનું ગુજરાન ચલાવે. એણે જોયું કે આજ સુધી અહીંયા કોઈ પણ સાધુ બાપ કોઈ પણ મહાત્માઓ આવે બાવાઓ આવે અહીંયા અમારા ખેતરોની બાજુમાં આવે એટલે તરત અમારી પાસે સામેથી જ તરબૂચો માગી લે અને તરબૂચો ખાય. પણ આ સાધુઓ તો ક્યારના અહીંયા બે ત્રણ દિવસથી જોઉં છું, અહીંયા આવે છે, નદીએ સ્નાન કરે છે, અહીંયાથી પસાર થાય છે, પણ કોઈ દિવસ એ લોકોએ માગ્યા નથી. અને આ તડકાની અંદર આવા તાપમાં અહીંયા નદીમાં સ્નાન કરીને અહીંયા ઝાડ નીચે અહીંયા ધ્યાન કરવા બેસે છે, માનસી કરવા સંતો બેસે એટલે એને ગુણ આવ્યો કે આ સંતો કેવા સારા છે, તો ભાવથી દર્શન કરવા આવ્યા અને સાથે તરબૂચ લઈને આવ્યા કે લો સંતો આ તરબૂચ જમો. સંતોએ કીધું કે આજે અમે ઠાકોરજી લઈને આવ્યા નથી, કાલે અમે અહીંયા ઠાકોરજી લઈને આવીશું અને અહીંયા જ ભગવાનને અમે સ્નાન કરાવીશું અને અહીંયા જ ઉત્થાપન કરીશું અને પછી તમારું તરબૂચ ભગવાનને જમાડીને પછી બધા સંતો જમાડીશું. તો પહેલાંને જીવને ગુણ આવ્યો અને વાઘરીઓ હતા તો કેટલા બધા વાઘરીઓ ભેગા થઈને સત્સંગી થયા. એટલે સંતોની રીતભાત જોઈને સામેના જીવોની અંદર ગુણ આવે છે. આપણા અજીત ભગત છે તો અમેરિકામાં અમેરિકાના બોર્ન થયેલા છે બરાબર, અહીંયાની કોલેજોમાં અહીંયા ભણેલા અહીંયા ઉછરેલા છે. આપણા સંતો જ્યારે વિચરણ માટે સમરમાં ઇન્ડિયાથી આવતા તો સંતો ત્યારે શિકાગો મંદિરની અંદર સંતોનો ઉતારો, તો ત્યાં બધા યુવાનો બધા તે સત્સંગમાં સભાઓ થાય, સભા પતે સાંજે, પછી સભા પછી કોઈ સંતો પાસે બેસવા કે રીતે આવતા હોય તો સાંજે સાંજે સેવામાંથી પરવારીને, તો એક સ્વામી કોમ્પ્યુટરની અંદર લેપટોપમાં કંઈક સેવા કંઈ કામ કરતા હશે. ભગત ત્યારે આવેલા, એ તો સહેજે એમના એટલા બધા સંતોના પરિચયમાં પહેલેથી હતા પણ નહીં, આ વખતે પહેલી જ વાર આમ સંતોથી થોડા આમ કોઈ દિવસ ઉપર તો કોઈ દિવસ મંદિરમાં સંતોના નિવાસસ્થાન પર આવેલાય નહીં, આ પહેલી વાર આમ જ સંતોને મળવા દર્શન કરવા ઉપર આવ્યા અને સંતો પાસે બેઠા. પછી સંતોએ કોઈ એની સાથે વાતય કરી નથી, કંઈ બોલ્યાય નથી, પણ સંતો કોમ્પ્યુટરમાં કંઈ કામ કરતા હશે તો એના ડેસ્કટોપ ઉપર કોમ્પ્યુટરના ડેસ્કટોપ ઉપર લેપટોપના ડેસ્કટોપ ઉપર ગુરુજીની મૂર્તિ હતી, ગુરુજીનો ફોટો મહારાજની સાથે. એ રીતે તેણે ગુરુજીના દર્શન કર્યા એ ડેસ્કટોપ પર, તો એ જોઈ જ રહ્યા, દર્શન કરી જ રહ્યા, બેસી ગયા બાજુમાં. કોઈ સંતોએ બીજી એને વાત નથી કરી પણ એ ગુરુજીના દર્શન માત્રથી ખાલી એક કોમ્પ્યુટરના ડેસ્કટોપ પર દર્શન કર્યા ત્યાં એના અંતરથી એને શું થઈ ગયું ફીલિંગ કે એને શું પ્રેરણા થઈ કે અહીંયા અમેરિકામાં જન્મેલા અહીંયા મોટા થયેલા અહીંયાની કોલેજોમાં ભણેલા એણે સામેથી સંતોને કીધું કે મારે આ સ્વામી સાથે મારે સાધુ થવું છે, મારે એમને ગુરુ કરવા છે અને મારે સાધુ થવું છે. એક કેવળ દર્શન માત્રથી, એ તે પાછા પ્રત્યક્ષ નહીં, ખાલી એક ડેસ્કટોપ પર ગુરુજીના મૂર્તિના એણે દર્શન કર્યા ત્યાં એના જીવનની અંદર શું પ્રેરણા થઈ કે મહારાજે એને અંતરથી એવી પ્રેરણા થઈ કે મારે બસ આ આવા સાધુ જોડે મારે સાધુ થઈ જવું છે. એટલે ભગવાન કોઈ આ જીવની અંદર એને કેવી પ્રેરણાઓ કઈ રીતે કરતા હોય, એક ભગવાનના મોટા સત્પુરુષનો કેવો પ્રતાપ હોય, આવા તો ઘણા પ્રસંગો છે. વડોદરાની અંદર બે હરિભક્તો છે, ઘણીવાર ત્યાં સંતોને વાઘોડિયા રોડ પર દર્શન કરવા આવે. એક દિવસ કહેતા હતા કે સ્વામી સંતો ઘણીવાર કથામાં કહે કે આવી રીતે બીડી ના પીવી પણ છૂટે નહીં, પણ સંતોમાં ગુરુજીમાં હેત ખરું, આમ નવા સત્સંગી થયેલા
પહેલાં કોઈ સત્સંગ નહીં, પણ પછી સત્સંગી થયા, પણ ગુરુજીની અંદર ભાવ, સંતોમાં ભાવ, એટલે ગુરુજીની મૂર્તિ ઘરે રાખેલી દિવાલમાં, એટલે ફોટો ગુરુજીનો રાખેલો, પણ ઘરે જ્યારે બિસ્ટોલ પીવે ત્યારે તરત સામે ગુરુજીનું પિક્ચર હોય, મૂર્તિ હોય, દર્શન થાય એટલે તરત એને ખચકાટ થાય. એટલે એક દિવસ એણે કીધું કે મને જાણે ગુરુજીએ જ અંદરથી એવું કીધું કે બસ આ બીડી પીવાનું છોડી દે, આ સારા માટે સારું નથી, તો ત્યારથી મેં બીડી પીવાનું છોડી દીધું. એટલે જીવની અંદર ભગવાનના મોટા સત્પુરુષનું દર્શન છે એ જીવને સહેજે અંતરમાં કંઈક નવી પ્રેરણાઓ આપે છે. અને ઘણીવાર આપણને એમ થાય કે ઘણા એવું કીધું ને કે ભાઈ દર્શન ભગવાનના કરવાના, સાધુના શું, પણ અહીંયા તો મહારાજ કહે કે સાધુના દર્શન કરશે એનું પણ અમારે કલ્યાણ કરવું. જેના દર્શન કરે, જેને જો એવા વિચારો આવે, આપણે સિનેમાઓ જોઈએ, ટીવીઓ જોઈએ, એક્ટરોને જોઈએ, કેટલાયને જોઈએ, ખેલાડીઓને જોઈએ, અને સાધુને રાખીએ તો શું તકલીફ. પણ સાધુના દર્શન છે જે સાધુ ભગવાનને ધારી રહેલા છે એવા સત્પુરુષ, એના દર્શન કરીએ તો આપણા અંતર પણ નિર્મળતા પ્રગટે. એને જોઈને આપણને ખોટા વિચારો બંધ થઈ જાય, એને જોઈને આપણને, એના દર્શન કરીને આપણને સદવિચારો પ્રગટ થાય, એને જોઈને આપણને ભગવાનનું બળ મળે. કારણ કે ભગવાનના સત્પુરુષ છે એ ભગવાનને ધારી રહેલા છે, એવા સત્પુરુષના દર્શન કરે તો જીવમાં પણ બળ આવે. પછી મહારાજ કે અમારા સાધુના પણ કેટલા જીવને દર્શન થશે. માટે મહારાજ કે અમારા અમારા સત્સંગીનું દર્શન કરે તેનું પણ કલ્યાણ, ને સત્સંગીને જમાડે અને એનું જમે, ને સત્સંગીને પાણી પાય ને એનું પાણી પીએ, સર્વેનું કલ્યાણ કરવું છે. લો મહારાજે કલ્યાણ માટે કેટલી સરળ વાત કરી. ભગવાન છે, ભગવાનની પોતાની રીત છે, ભગવાન ધારે એ રીતે જીવના કલ્યાણ કરી શકે છે. મહારાજ વખતે હરિચિત્રમ સાગરની અંદર પ્રસંગ આવે છે, મહારાજ અગતરાયની અંદર બિરાજમાન છે, અગતરાયની અંદર પર્વતભાઈ, પર્વતભાઈના ભાઈ ભીમભાઈ, આ બીજા ઘણા સત્સંગી ભક્તો મહારાજના દર્શને, મહારાજની કથા વાર્તા વગેરેનો લાભ લીધો. પછી એક દિવસ સવારે ઉઠીને ખેતરનું કામ હશે એટલે ખેતરે જવા માટે નીકળ્યા, પોતાનું ખેતરનું બધું કામકાજ કર્યું. કામકાજ કરીને બપોરે જ્યારે આમ વિસામો કરવા ઝાડ પાસે આવ્યા અને ઝાડના થડમાં બાજુમાં બોરડી હોય, બોરડીની અંદર બહુ મોટો રાફડો, રાફડા હોય એની અંદર તમે કીડીઓ જોઈ હોય તો કેટલી કીડીઓ હોય ગણી શકાય નહીં, એટલી અગણિત કીડીઓ, કીડીઓનો આખો રાફડો જ કીડીઓનો, એટલે એટલી બધી કીડીઓ કે ના પૂછો વાત. ભીમભાઈને થયું, ઓહો આજ પ્રગટ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી પર બિરાજમાન છે, અનેક જીવાત્માઓના ભગવાન કલ્યાણ કરે છે, પણ આ અનંત જીવો આને ક્યારે ભગવાનનો યોગ થશે અને આ જીવોનું ક્યારે કલ્યાણ થશે. ભીમભાઈએ ખાલી આવો સંકલ્પ કર્યો અને સંકલ્પ માત્રમાં તો આકાશમાં અનંત વિમાનો આવ્યા, એક પછી એક અનંત વિમાનો, અને બધા કીડીઓના દેહને ચતુર્ભુજ દેહ ધરાવી અને બધાએ બદ્રિકાશ્રમમાં પહોંચી ગયા. ભીમભાઈ તો આશ્ચર્યમાં પામી ગયા, ઓહો આ શું જોઉં છું, એ તો જોત જોતામાં બધાએ કીડીઓના જીવ આખા વિમાનોના વિમાનો આકાશમાં ઉડવા લાગ્યા. ભીમભાઈ તો આશ્ચર્યમાં આવીને એવા ને એવા અહો અહો ભાવમાં આવીને સીધા મહારાજ પાસે આવ્યા. મહારાજને કે મહારાજ આજે તો બહુ અલૌકિક ઐશ્વર્ય જોયું. મહારાજ કે શું વાત કરો છો. મહારાજ કે શું જોયું. મહારાજ કે આજ તો મહારાજ વાડીએ ગયો અને આવી રીતે મેં આખો પ્રસંગની વાત કરી કે આટલી બધી કીડીઓના જીવો એક સાથે ચતુર્ભુજ દેહ ધારીને વિમાનમાં બેસીને ધામ કે દિવ્ય દેહ ધારીને જતા જોયા. મહારાજ કે આજ તો અમે એવો સંકલ્પ કર્યો હતો કે તમે જેવો સંકલ્પ કરો, તમે જો આજ એવો સંકલ્પ કર્યો હોત કે આખા બ્રહ્માંડના જીવોનું કલ્યાણ કરવું છે, તમે તમારા સંકલ્પમાં એવો પ્રતાપ મૂક્યો હતો કે આખા બ્રહ્માંડના જીવોનું કલ્યાણ કરે. એટલે ભગવાનના ભક્તના સંકલ્પમાં પણ કેટલી તાકાત છે. એક ભીમભાઈ એણે ખાલી સંકલ્પ કર્યો કે ઓ આટલા જીવોને કેમ કલ્યાણ થશે. ભગવાન એટલે તો મહારાજ કીધું કે જેના કુળમાં એક ભગવાનનો ભક્ત થાય તો એના 71
પેઢીઓનું કલ્યાણ થઈ જાય. બીજા આગળ સત્સંગી હોય ના હોય, પણ જો આ સાચો ભક્ત હોય, યથાર્થ ભક્ત હોય, ભગવાનની નિષ્ઠાવાળો હોય, આજ્ઞા અને ઉપાસનાવાળો હોય, મહારાજને જેવા જેવા જાણ્યા હોય, તો એના પ્રતાપે પણ અનંત જીવોને કલ્યાણ થાય. મહારાજ કરિયાણા ગામમાં પધાર્યા. કરિયાણાની અંદર કાળું મકવાણા કરીને ભગવાનના ભક્ત. કાળું મકવાણા બહુ ગરીબ સ્થિતિના ભક્ત, એની પાસે માંડ એક ટાઈમનું ખાવા મળે કે ના મળે આવી રીતે એમની મજૂરી કરીને જીવન ચલાવે. મહારાજ અચાનક એને ત્યાં પધારે. મહારાજ પધાર્યા એટલે એને તો ફાટલી તૂટલી ગોદડી ઉપર મહારાજને બિરાજમાન કર્યા, ઓહો ઓહો ભાવમાં મહારાજના દર્શન કર્યા. મહારાજ આપ પધાર્યા, પણ અમારી પાસે આપની સેવા કરી શકીએ એવી કંઈ વસ્તુ છે નહીં મહારાજ, અમે શું કરીએ? મહારાજ કે અમે આવ્યા પછી બીજું શું જોઈએ, બેસો. બધી વાતચીતો કરી. મહારાજને કે મહારાજ જો થોડી અમારા ઘરમાં કોષ છે ને, કોષ એને મહારાજ તમે થોડી સોનાની કરી દો ને, તો અમારે થોડું વ્યવસ્થિત ચાલે સંસાર વ્યવહાર બિઝનેસ બધું. મહારાજ કે એવું? મહારાજ કે હા. મહારાજ તો એણે કાળું મકવાણા એક કોષ, મહારાજ કે લાવો, તો કોષ લઈ આવ્યા ને કોદાળી લઈ આવ્યા. મહારાજ કે લાવો તમારા ઘરમાં જે લોખંડ હોય તે. તેના ઘરમાં બીજું તો કંઈ હતું નહીં, કોષ હતી ને કોદાળી હતી. તે બે વસ્તુ લાવીને મહારાજને આપી. મહારાજને આપીને મહારાજે તો અડ્યા તે, મહારાજે સોનાની થઈ ગઈ. મહારાજ કે હવે શું કરશો? મહારાજ હવે સોનીને વેચી આવું એટલે થોડા પૈસા તો આવી જાય. મહારાજ કે હારો, તે કાળું મકવાણા તો કોષ સંતાડીને કોથળામાં ભરીને સોનીની પેઢીએ ગયા. સોનીની પેઢીએ જઈને પેલી કોષ કાઢીને અંદરથી બહાર, અને કોષ સોનીને કહે કે આજ તો હું તને એક વસ્તુ વેચવા માટે, સોનું વેચવા માટે આવ્યો છું. એ સોનીને થયું કે આ કોળી, આ કાળું મકવાણો, એની પાસે શું હશે? સોનું હશે ને કેટલું હશે? કે લાય સોનું શું છે? એમ કરીને જે પેલા કોથળામાંથી કોષ કાઢીને, પહેલાં તો પહેલાં સાચું ન લાગ્યું, પછી આમાં હાથમાં લઈને જોઈ અને આવડી કો આટલું સોનું તો એણે ક્યારેય જોયેલું નહીં. એટલે કોષ જોઈને જ આમ ઓહો થઈ ગયો ને, એ ચક્કર ખાઈને પડી ગયો. અને બધા ભેગા થઈ ગયા. તો કાળું મકવાણો કે આને નાખો કોથળામાં જ જાઓ પાછા, નહીં તો અહીંયા કંઈક બીજું થશે. એટલે તો ઘરે આવ્યો. જોજો તમારી વાત બધી ખબર પડી તો રાત્રે ચોર લોકો બધા બારીએ ચડવા માંડ્યા કે હવે આના આના છાપરા અંદર આવવું પડશે ને લઈ જવી પડશે. ત્રીજે દિવસે કાળો મકવાણો મહારાજ પાસે આવ્યો. મહારાજ આ મારે સોનું જોઈતું નથી, હતું એનું લોખંડ કરી દો, આમાં તો બહુ મોટી તકલીફ છે. મહારાજ કહે તો ભાઈ જે અમે આપ્યું છે એમાં જ સુખ છે, વધારે બીજું કંઈ ઈચ્છા રાખવી નહીં. એમ કરીને મહારાજે પાછું એનું સોનું કર્યું. પછી મહારાજે એના ઘરની અંદર બધા ફણાઓ અને બધા લાકડાના બધા એ બધું જોયું ગોખલાની અંદર, ઘરની અંદર. મહારાજ કે કાળું ભગત આ બધું શું છે? કાળું મકવાણા કે મહારાજ આ તો બધા અમારા પૂર્વજો છે, વડવાઓ છે. પણ મહારાજ કે આ ગોખલામાં આ બધા? કે હા મહારાજ, આ તો અમારે બધું રાખવું પડે કુળ પરંપરા મુજબ. પણ કેમ? કે જો આ બધી એની પૂજા ને એનું માલ એનો મલિંદો ને એની માનતાને આ બધું ના કરીએ તો બધા હેરાન કરે. મહારાજ કે કંઈ હેરાન ના કરે, ચાલો અમે કહીએ એમ કરો. હા મહારાજ તમે જેમ કહો એમ. મહારાજ કે આ બધાય ફણાઓ, ફણાઓ એટલે લામ બધા ખબર ને કાઠિયાવાડની અંદર ને બધે અમુક અમુક બધા દરબારો ને ભરવાડો ને બધા એના તમે આમ ફણાઓ હોય, મોટા મોટા પાળિયાઓ બનાવે. પણ આ તો ઘરની અંદર ફણાઓ લાકડાના રાખેલા નાના નાના બધા, એની મહારાજે ઘાંસડી વળાવી કે ચાલો વાળો ઘાંસડી અને ખંભે ચડાવો. મહારાજ આગળ ને ભગત પાછળ. કરિયાણાની અંદર કાળુભાર નદી છે. મહારાજ કે નદીમાં ઉભા રહો. ને મહારાજ કે આમ એક લીટી કરો. પણ નદીમાં ખાલી આમ લાકડી પછાડીને આમ ઊભી લીટી થઈ. મહારાજ કે ઊભી લીટીએ તમારે એક એક ફણા બધા અંદર પૂર્વજોને અંદર પધરાવો. ભગતે તો મહારાજની આજ્ઞા થઈ એટલે એક એક વસ્તુ અંદર મીંડા પધરાવવા. અને જેવા પધરાવે તેમાંથી તરત જ આ બધા એક એક નાખતા જાય, એમ એના ચતુર્ભુજ થતા જાય અને ઉપર વિમાન આવે. અને આ બધાએ પ્રાર્થના કરે કાળું ભગતને કે ઓહો અમારા કુળની અંદર તમારા જેવા ભક્ત થયા, ભગવાન સ્વામિનારાયણના એકાંતિક ભક્ત, તો તમારા પ્રતાપે અમારા જેવા જીવોનો આ બધાનો અમારો જે ઉદ્ધાર થયો. એક ભગત જો ભગવાનના સાચા ભક્ત થયા
તો એના પૂર્વજો હતા એ કઈ કઈ યોનીને પામ્યા હશે ને કઈ અસદગતિને પામ્યા હશે, ક્યાં રખડતા હશે ને ભટકતા હશે, એવા જીવોનું પણ કલ્યાણ થયું. પણ મહારાજે વચનામૃતની અંદર જ્યારે પ્રશ્ન પૂછ્યો ને ત્યારે મહારાજ કીધું કે એવું નથી કે 71 પેઢીનું જ કલ્યાણ થાય. મહારાજ કહે કે જે ભગવાનનો એકાંતિક ભક્ત હોય એને વિશે જેને હેત હોય, એને વિશે જેને સદભાવ હોય કે હો આ ભગવાનના ભગત થયા, આપણા ભાગ્ય કે આપણને એના દર્શન, તેના પૂર્વજો હોય એમ વિચારે કે આપણા કુળમાં ભગવાનનો ભગત થયો, સ્વામિનારાયણનો ભગવાનનો ભગત થયો, આપણા મોટા ભાગ્ય કે આવા ભગત થયો, એવી રીતે સદગુણ લે અને એના પ્રત્યે હેત રાખે તો એનું કલ્યાણ થાય, બાકી તો સંબંધી હોય તોય કલ્યાણ થાય. ને મહારાજ કે કદાચ સંબંધી ના હોય, બીજો જીવ હોય, પણ ભગવાનના ભગતનો જો ભાવથી ગુણ લે અને ભગવાનના ભગત પ્રત્યે એને સદભાવ થાય, એના પ્રત્યે મહિમા જાગે, ભગવાનના ભગત પ્રત્યે અહોભાવ થાય, તો મહારાજ કે કદાચ એનો સંબંધી નથી તો પણ એ જીવનું કલ્યાણ થાય છે. મહારાજ વચનામૃતમાં કે કારિયાણી ગામની અંદર વીરજી પટેલ કરીને ગામના પટેલ હતા. વીરજી પટેલ ભગવાન સ્વામિનારાયણના એકાંતિક ભક્ત હતા. વીરજી પટેલને ભગવાનનો એવો મહિમા હતો અને એકાંતિક એવા ભક્ત, ગામને આબરૂદાર અને ગામના પટેલ પાછા એટલે મોભી, પણ ભગવાનના આજ્ઞા અને ઉપાસનાવાળા એવા નિષ્ઠાવાળા ભક્ત. એકવાર કારિયાણી ગામના નદીએ સરોવરે નાવા માટે ભગત ગયા. જેવા નાવા ગયા અને નાવા બેઠા છે ને ભગત આમ નદીમાં સ્નાન કરે છે, સ્નાન કરે છે એવાની અંદર કોઈ ગામનો માણસ એ આવ્યો અને એણે દર્શન જો દૂરથી જોયું કે ઓ વીરજી પટેલ સ્નાન કરે છે. આ એણે એવો ગુણ આવ્યો કે આ ભગવાન સ્વામિનારાયણના ભગત છે, આવા શુદ્ધ આચરણવાળા, વર્તનવાળા અને ભગવાનનું ભજન કરનારા આવા ભગત સ્નાન કરે છે, લાવો એને જરી વાહો ચોળી આપું. પહેલાં તો નદીએ નાવા જતા માણસો એટલે એકબીજાને ખબર આમ વાહો છોળી નવરાવે, એટલે આમને પેલા માણસને એવો ભાવ થયો કે ઓ આ વીરજી પટેલ ભગવાનના ભગત છે, આવા સારા ભગત છે, લાવો મને એની નવરાવાની ક્યાં સેવા મળે. એણે ખાલી ભાવથી એ ભગતને સ્નાન કરાવ્યું, વાહો છોળી આપ્યો. વીરજી પટેલ ને એમથી કહો આ ભાઈ અત્યારે મને કેમ સ્નાન કરાવ્યું, કે મને કેમ ગામનો પટેલ જાણીને સ્નાન કરાવે છે, મોટો માણસ જાણીને. એ કે ના ના, હું તો એક તમને ભગવાનના ભગત જાણી અને તમને સ્નાન કરાવું છું, કંઈ વાંધો નહીં ચાલો. સ્નાન કરાવીને એ ગયો, પણ અંતકાળે મહારાજ એ જીવને તેડવા આવ્યા. બીજું તો કોઈ એણે કર્મ કરેલું નહીં, બીજું કોઈ એવું નહોતું કામ કર્યું. મહારાજ જ્યારે અંત સમયે લેવા આવ્યા ત્યારે કીધું કે મહારાજ આપ તો કૃપા કરીને મને અંત સમયે આ રીતે લેવા આવ્યા, મારું શું પુણ્ય. ત્યારે કે તમે અમારા ભગતને ભાવથી સ્નાન કરાવ્યું હતું ને, અમારા ભક્ત જ્યારે સ્નાન કરતા હતા વીરજી પટેલ ત્યારે તમને એમનો ગુણ આવ્યો, એના પ્રત્યે ભાવ થયો અને તમે અમારા ભક્તને ભાવથી સ્નાન કરાવ્યું, માટે એ પુણ્યના પ્રતાપે અમે તમને અમારા ધામમાં લેવા માટે આવ્યા છીએ. એટલે ભગવાનના ભક્તનો એવો અલૌકિક પ્રતાપ છે. મહારાજ કે કોઈ અમારા ભક્તના ભાવથી દર્શન કરશે ને એનું પણ અમારે કલ્યાણ કરવું છે. લો, ઘણીવાર આપણને ભગવાનના ભક્તનો મહિમા ના હોય અને ભગવાનનો યથાર્થ ભક્ત હોય એને પણ ઘણીવાર પોતાનો મહિમા ના હોય, ખબર ના હોય કે હું કેવા છીએ, કેવા આપણો એ છે. મેથાણના પૂજાભાઈ દરબાર હતા. પૂજાભાઈ દરબાર મેથાણ ગામના, ગામના આગેવાન અને ભગવાનના ભગત પણ એવા ભગતને પૂજાભાઈને એવું થયું કે ચાલો એ કામકાજ પ્રસંગે ધાંગધ્રા જાય. ધાંગધ્રાના દરબાર રાજાને ત્યાંને મળવાનું થાય, એટલે ધાંગધ્રાના રાજાને જ્યારે મળે ત્યારે ધાંગધ્રાના રાજા એને પ્રશ્ન અવશ્ય પૂછે કે તમે ભગવાન સ્વામિનારાયણમાં એવો તો શું પ્રતાપ જોઈ ગયા છો કે એને ભગવાન માનો છો. જ્યારે જ્યારે પૂજાભાઈ દરબાર આવી રીતે જાય ધાંગધ્રા એટલે પૂછે, અને પૂજાભાઈ પણ પોતાની રીતે જે જવાબ આપવો ઘટે તે આપે, પણ એને એમ થયું કે એકવાર હું જ્યારે ગઢપુર જઈશ, મહારાજના દર્શન કરીશ ત્યારે હું જ મહારાજને પૂછી લઈશ કે મારે શું જવાબ આપવો, પછી મહારાજ કહેશે ને એ જવાબ આપીશ. એટલે પૂજાભાઈ દરબાર
પછી ગઢપુર ગયા અને ગઢપુર જઈને મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ જ્યારે જ્યારે ધાંગધ્રા કામકાજ પ્રસંગે જવાનું થાય, રાજાને મળવાનું થાય, એટલે રાજા આવું પૂછે કે ભગવાન સ્વામિનારાયણમાં તમે એવો તો શું પ્રતાપ જોઈ ગયા છો કે એને ભગવાન માનો છો, એણે શું એવા પ્રતાપ દેખાડ્યા, એણે એવો શું ચમત્કાર કર્યો, એણે શું બીજા કંઈ પર્વત ઉપાડ્યા છે કે પોતા રાવણ કે કુંભકર્ણને માર્યા છે કે શું કર્યું કે કંસને માર્યો, એવું કંઈ કામ કર્યું છે કે એને ભગવાન માનો છો? ત્યારે મહારાજ ભગવાન સ્વામિનારાયણ કહે કે અમારા પ્રતાપની તો પછી વાત, પણ તમને તમારો પ્રતાપ ખબર છે મહારાજ કે તમારો કેવો પ્રતાપ છે? પૂજાભાઈ કે ના મહારાજ. મહારાજ કે તમે ધારો એ જીવને ભગવાનના ધામમાં મોકલી શકો, તમારું કોઈ ભાવથી દર્શન કરે, તમને કોઈ ભાવથી જમાડે, તમારો કોઈ ગુણ લે, એ જીવ પણ ભગવાનના અક્ષરધામને પામે, એવો તો તમારો પ્રતાપ છે મહારાજ. તો અમારા પ્રતાપની તો શું વાત કરવી? ત્યારે પૂજાબેન થયું કે હા મહારાજ. ત્યારે એને સમજાણું કે મહારાજનો કેવો અલૌકિક પ્રતાપ છે, મહારાજ કેવા મોટા છે, એટલે ભગવાનના ભગતનો પણ આવો એ છે. મહારાજ પ્રથમના 72મા વચનામૃતમાં કહે છે, મહારાજ કે મહાત્મ્ય સહિત નિશ્ચય થાય તો એમ મનાય જે મારું કલ્યાણ તો થઈ જ ગયું છે, હવે તો જે મારું દર્શન કરશે કે વચન માનશે તેનું પણ કલ્યાણ થઈ જશે. કેવા ભક્તને, જે ભક્તને ભગવાનનો મહાત્મ્ય જ્ઞાને સહિત નિશ્ચય જીવમાં દ્રઢ થઈ ગયો હોય, ભગવાનની જેવી મોટાઈ, ભગવાનનું ઐશ્વર્ય પ્રતાપ અલૌકિકપણું, ભગવાનનું સર્વોપરીપણું, મહારાજનું કરતાપણું, મહારાજનું પ્રગટપણું, આવું જેના જીવમાં દ્રઢ થઈ ગયું આ બધું જ્ઞાન મહાત્મ્ય સહિતનું, તો એવો જે ભક્ત છે એને પોતાના કલ્યાણનો તો સંશય જ ના હોય. એને તો એવો કેફ વર્તતો હોય કે મારું કલ્યાણ તો આ મહારાજ મળ્યા તે એ દિવસથી થઈ ગયું, પણ મારું કોઈ ભાવથી દર્શન કરશે કે મારું કોઈ વચન માનશે એનું પણ કલ્યાણ થઈ જશે. પણ આવો અલૌકિક, આવો ભાવ એકાંતિક ભક્ત અને મહારાજનો મહાત્મ્ય જ્ઞાને સહિત નિશ્ચયવાળો જે યથાર્થ ભક્ત હોય એના હૃદયની અંદર આવો કેફ વર્તતો હોય, એને એવો પાવર વર્તતો હોય. એ તો ગાંડલા ગામની મૂળી ડોસી હતી. હવે ડોસી એ જમાનાની, એને તો કંઈ બીજું કંઈ જ્ઞાન શાસ્ત્રોનું કે વેદાંતોનું કે ઉપનિષદોનું કે એને તો એનું કંઈ જ્ઞાન હતું નહીં, તો ગામડાની અભણ ડોસી. પણ ભગવાન સ્વામિનારાયણની પાકી ભગત, મહારાજની આજ્ઞા ઉપાસનાના જીવનમાં દ્રઢ, આખી જિંદગી ભગવાન સ્વામિનારાયણનું ભજન કર્યું, અંત સમય એનો જ્યારે આવ્યો ત્યારે મહારાજને અગાઉથી કીધું કે ડોસી તને અમે આ દિવસે ધામમાં લઈ જઈશું. મહારાજે જ્યારે ડોસીને આવું કીધું ને ત્યારે પછી ડોસીએ એના ઘરવાળાને કીધું કે મહારાજ મને આ દિવસે ધામમાં તેડવા આવવાના છે. તેનો ઘરવાળો કહે કે તને મહારાજ તેડી જશે તો મારે તો શું કરવું, તું તો ભગવાનના ધામમાં જઈશ પણ મેં તો આખી જિંદગી ભગવાનનું ભજન કર્યું નથી, મારું શું થશે, માટે મારું પણ કંઈક કર. ત્યારે પેલી ડોસી કહે છે કે કલ્યાણની શું ચિંતા કરો છો, કલ્યાણ કલ્યાણ શું કરો, મારા હાથના ઘડેલા રોટલા ખાધા તમે આખી જિંદગી, માટે તમારું પણ કલ્યાણ થશે, મારા ગોળાનું કોઈ પાણી પીધું હશે એનું પણ ભગવાન સ્વામિનારાયણ કલ્યાણ કરશે, તો તારું કલ્યાણ તો થઈ જ ગયું છે, માટે આજથી ભગવાન સ્વામિનારાયણનું ભજન કરજો, તમને પણ અંતકાળે મહારાજ લેવા આવશે. એટલે અભણ ડોસી શાસ્ત્રના કે વેદાંત કે ઉપનિષદ કે બીજી જ રીતને જાણતી નહીં હોય, પણ ભગવાન સ્વામિનારાયણનો કેટલો કેફ, કેટલો પાવર, કેટલો મહિમા. એટલે ભગવાનનો ભક્ત જે એવો થાય, મહાત્મ્ય જ્ઞાને સહિત નિશ્ચયવાળો યથાર્થ ભક્ત, તો એને પોતાના કલ્યાણની તો ચિંતા ના હોય, પણ એને એવો પાવર ને એવો કેફ હોય, એવો કેફ વર્તતો હોય કે મારું કલ્યાણ તો થઈ જ ગયું છે. કઠલાલના મહારાજ વિચરણ કરતા કરતા કઠલાલમાં પધાર્યા, કઠલાલથી મહારાજ પસાર થતા હતા, મહારાજને ત્યાંથી જવું તો આગળ, પણ જ્યાં મહારાજ કઠલાલમાં પધાર્યા ને તો કઠલાલના ડોસીમાં એ મહારાજ પાસે આવ્યા અને એ બરાબર આમ બેડલું લઈને પાણી ભરવા કુએ જતા હશે, કોણ કુએથી ભરીને પાછા આવતા હતા,
પાણીનો હાંડલો લઈને હેલ લઈ અને પાણી ભરીને જ્યારે ઘરે આવે છે ત્યારે રસ્તામાં મહારાજને જોયા. મહારાજ તો રોકાવાના નહોતા, મહારાજને પસાર જ થઈ જવું હતું. મહારાજ કે આજે આ ગામમાં રોકાવું નથી, આગળ જવું છે. પણ આ ડોસીમાં એણે મહારાજને જોયા, દૂરથી જોયા અને મહારાજને બૂમ પાડી, મહારાજ ઊભા રહ્યો. મહારાજના રસ્તા વચ્ચે આવીને ડોસીમાં ઊભા રહી ગયા અને મહારાજના ટગર ટગર ભાવે દર્શન કરવા લાગ્યા. મહારાજ કે ડોસીમાં આજે તો અમારે આ ગામમાં રોકાવાશે નહીં, અમારે તો આગળ જવું છે. મહારાજ આજે કેટલા ટાઈમે પધાર્યા અને બસ એમને સીધા જતા રહેશો? મહારાજ કે હા, આજ તો અમારે જવું પડે એવું છે અને આગળ ભક્તોને કહી રાખ્યું છે, માટે ફરી આવીશું. ડોસીમાં કે મહારાજ તમે આવો, પછી ક્યારે આવો શું નક્કી, પણ આજે તમે આવ્યા જ છો તો એમનામ જતા રહો એ કેમ ચાલે? માટે મહારાજ આજે મારી પાણીની ઘડો છે ને એની અંદર તમારા પગનો અંગૂઠો બોળી આપો. મહારાજ મહારાજ કે ડોસીમાં ખરા છે, પાણીનો અંગૂઠો બોળીને શું કરશો મારા ડોસીમાં? તો કે મહારાજ તમે બોળી આપો ને. મહારાજ કે લો બોળી આપ્યો. બસ મહારાજ રાજી થઈને પોતાના ચરણનો અંગૂઠો બોળી આપ્યો. પછી મહારાજ કે હવે શું કરશો? મહારાજ આ કુવા આ પાણી છે ને એ હું આ ગામના કૂવાની અંદર નાખીશ અને પછી કૂવામાં જ નાખશો તો શું થશે? ડોસીમાં કે મહારાજ એ કૂવામાં તમારા ચરણનું અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ પુરુષોત્તમ નારાયણ એના ચરણનું જળ એ આ ઘડામાં, એ ઘડાનું પાણી હું કૂવામાં નાખીશ તો કૂવાનું પાણી આખું ગામ પીશે, તો તમારા ચરણારવિંદને અડેલું આ પ્રસાદીભૂત જળ જે જે જીવ પીશે એ સર્વેનું રૂડું થશે, બધાની બુદ્ધિ પવિત્ર થશે, એ બધા સત્સંગી થશે ને તમારું ભજન કરીને ધામમાં જશે. મહારાજ કે આ ડોસીમાં ને કેટલો કેફ છે, કેટલો પાવર છે. સાથે સંઘમાં બીજા ભક્તો સંતો હતા એને મહારાજે વાત કરી અને ડોસીમાં એ પણ જઈને જે કૂવામાંથી પાણી ભરતા તે કૂવામાં પાણી આખું ઘડો નમાવી દીધો ને ફરી પાછો ભર્યો ને પછી ઘરે ગઈ. અને આજે પણ એવું કહેવાય છે કે એ કઠલાલ ગામની અંદર આખા બે કૂવા છે, જે આ કૂવાના પાણી જે જે પીતા હતા પીવે છે બધા ભગવાન સ્વામિનારાયણના ભગત થયા અને ભગવાનના આજે પણ સત્સંગી છે એટલું ગામ. કહેવાનો મતલબ કે ભગવાનના ભક્તને પણ એવો ભગવાનની કોરનો કેફ હોય, પાવર હોય, પોતાના કલ્યાણનું તો કેફ જ હોય પણ એને અમે કે અનંત જીવોના પણ કલ્યાણ કઈ રીતે થાય. મહારાજ વખતે પર્વતભાઈ હરિચરિતામો સાગર ગ્રંથની અંદર કથા આવે છે કે અવતારો પર્વતભાઈ જ્યારે ખેતી કરવા માટે ખેતરમાં જાય અને ખેતરમાં જઈને ખેતી કરે, ખેતી કરે તો અવતારો પર્વતભાઈની વાહે વાહે પર્વતભાઈના દર્શન કરે અને પર્વતભાઈની વાહે વાહે જ્યાં પર્વતભાઈ આમ જ હેળ લઈને જાય તો એ બાજુ, પર્વતભાઈ આમ હળ લઈને આવે તો આ બાજુ, પણ પર્વતભાઈની વાહે વાહે જ ફરે અવતારો બધા. તો આવું તો એક બે પાંચ દિવસ નહીં, મહિના સુધી નહીં, વર્ષ સુધી નહીં, પાંચ પાંચ વર્ષ સુધી થયું. પાંચ પાંચ વર્ષ સુધી અવતારો પર્વતભાઈની વાહે પર્વતભાઈના દર્શન કરવા માટે પધારે. પણ એક દિવસ મહારાજે જોયું કે આ પર્વતભાઈ તો ખરા છે, અવતારો મહારાજ એમની પાછળ ફરે છે, તો પર્વતભાઈ તો ક્યારે એમની સામું પણ જોતા નથી. મહારાજે એક દિવસ દર્શન આપીને પર્વતભાઈને કીધું, પર્વતભાઈ આ તમારી પાછળ આટલા અવતારો તમારી પાછળ ફરે છે તેમ છતાં તમે ક્યારે એની સામું પણ જોતા નથી, કેમ જોતા નથી? મહારાજ કે પર્વતભાઈ કે મહારાજ મને તમારા જેવા સર્વોપરી પુરુષોત્તમ નારાયણ મળ્યા, ભાઈ તમને જોવાનું છોડીને હવે મારે એ બધી એ બધા અવતારો સામું જોવાની મારે શું જરૂર છે? હું તો તમારી મૂર્તિમાંથી જ બહાર નીકળતો નથી તો બીજે મારી વૃત્તિ ક્યાં જાય છે, તો મારે ક્યાં જોવાની જરૂર? એટલે આવા નિષ્ઠાવાળા અને આવા અલૌકિક પ્રતાપવાળા હોય જેના અવતારો પણ જેના દર્શનની ઈચ્છે, અવતારો પણ જેના દર્શન કરવા માટે ઈચ્છા રાખતા હોય કે આ પર્વતભાઈ એકવાર અમારી સામે નજર કરે અને એકવાર અમારી સાથે વાત કરે તો અમારું સારું થાય, એવા તો ભગવાનના ભક્તનો એનો મહિમા પર્વતભાઈના દર્શનનો મહિમા અવતારોને છે. ઘણીવાર મનુષ્યકારે ભગવાનના એવા એકાંતિક ભક્તો આપણી વચ્ચે હોય પણ આપણને એની અંદર મનુષ્ય ભાવ આવે, તુચ્છ ભાવ આવે કે હલકાપણાનો ભાવ થઈ જાય. ભગવાનને ભગવાનના મોટા સત્પુરુષો મોટા ભક્તો એવા સ્થિતિવાળા આ લોકની અંદર વિચરણ કરતા હોય આપણી વચ્ચે હોય
પણ આપણને એવી અલૌકિક મતિ ના હોય, આપણની દૈહિક ભાવ હોય. પર્વતભાઈ આલોકમાં હોય તો એને નાહવું ધોવું ખાવું પીવું એનું બધું હોય, રાઈટ? લૌકિક રીતે જોવા જાઓ તો ખેડૂત જ દેખાય, એમાં કંઈ બીજું વિશેષ ના હોય કે એમાંથી તેજ પ્રગટ થતું હોય કે એમાંથી આમ આમ કંઈક કરે તો કંઈક બેના કામ થઈ જાય ને એવું બધું ના હોય. કોઈ લૌકિક સામર્થ્ય ઐશ્વર્ય પ્રતાપ ના દે જણાતું હોય, પણ એ ભગવાનની અંદર એવા સ્થિતિવાળા હોય કે એના કારણે એના દર્શન કરે તો એ જીવના કલ્યાણ થઈ જાય. એટલે પર્વતભાઈ સભામાં આવે તો ખેતીનું કામ કરતા હોય તેનો ચરણો ગંધાતો હોય ખેતીનો વાળો, બરાબર? તો પર્વતભાઈ જ્યારે સભામાં આવે તો ઘણા પહેલાં શેઠિયા હોય કે પટેલો હોય તો આમ બીજા આગળ આમ નાક આગળ રૂમાલ દઈ દે કે આ ભાઈ પટેલિયા ખેત ખેડૂતભાઈ આવ્યા છે, ચોરણો ગંધાય છે, તો ના કાઢે આમ રૂમાલ દે. તો ગુણાતીતાનંદ સ્વામી વાતોમાં બોલે છે, સ્વામી કે આ પર્વતભાઈના ચોરણાની ગંધ પણ જો તમને અડશે ને તો તમારા કારણ શરીરના ભાવ ટળી જશે બધાય. એવા ભગવાનના એકાંતિક ભક્તોના દર્શનનું ફળ છે મહારાજ કે ને, એકાંતિક એવા ભક્તના દર્શન કરશે તો એ જીવનું પણ કલ્યાણ થશે. પર્વતભાઈના છોકરા એમના દીકરા ગામમાંથી આખો મોટો સંઘ કાશીની યાત્રાએ જતો હશે. ગામમાંથી સંઘ જાય એટલે કેવું કે કોઈ એક બે માણસ ના જાય એની ઈચ્છા હોય તો, પણ એમ જ્યારે સંઘ નીકળે તો પછી 10-15-25 જતા હોય તો બીજા પણ જોડે જોડાય કે ઓ એકબીજાની હૂફ ને એકબીજાની સહકાર મળી રહેશે તો ચાલો જવાશે. એકલા કોઈ હિંમત કરે નહીં, પણ આવી રીતે આખો સંઘ જતો હતો. ગામના લોકો જતા હતા તો પર્વતભાઈનો છોકરો હશે, એના કોઈ મિત્રો હશે કે એણે પણ કીધું કે ચાલ અમે બધાય કાશીએ જઈએ છીએ સંઘ લઈને, તારે નથી આવવું? એણે કીધું ચાલો હું પણ આવું. એટલે એને પણ ઈચ્છા થઈ કે ચાલો હું પણ તીર્થોની ગંગાની યાત્રાએ અને કાશીની યાત્રાએ જઈએ. એણે એના પિતાને પૂછ્યું પર્વતભાઈને કે મારે આખો ગામનો સંઘ કાશીની યાત્રાએ જાય છે અને તીર્થોમાં ગંગાજીએ જાય છે તો મારે પણ જવું છે. પર્વતભાઈ કે આપણે તો બધા તીર્થો ભગવાન સ્વામિનારાયણ છે, અહીંયા આવી ગયા, આપણે કંઈ જવું નથી, હમણાં અહીંયા રહો, હમણાં જૂનાગઢ જઈશું અને ગુણાતીતાનંદ સ્વામીની વાતો સાંભળીશું, મહારાજના દર્શને જઈશું, ત્યાં આપણે ઉત્સવ કરીશું. પણ આ છોકરાને એવું કે ના મારે જવું છે, ચાલો મને જવાની રજા આપો, આખો સંઘ જાય છે પછી ક્યાં જવાનો છું? પછી એની ઘણી ઈચ્છા હતી એટલે પર્વતભાઈ કંઈ ના પાડી નહીં, સારું તો જા કે. એટલે પછી તો સંઘ બધો ગામમાંથી નીકળ્યો, પણ જ્યાં આગળ ચાલ્યા ને ગામની બહાર પહોંચ્યા ને ત્યાં તો મોટા આકાશની અંદર શ્વેત વસ્ત્રધારી કોઈ દિવ્ય દિવ્ય તેજવાળા આમ કોઈ દિવ્ય મુક્તો નીકળ્યા હોય એવું એને દેખાણું. આ તો આમ ગામમાંથી પસાર થતા હોય એવી રીતે એણે જોયા કે ઓ આવા દિવ્ય તેજ શ્વેત વસ્ત્રો દિવ્ય તેજ આ કોણ છે? આ કોઈ દિવ્ય પુરુષો છે, આ કોઈ સામાન્ય છે નહીં. એણે તો પૂછ્યું કે તમે બધા કોણ છો અને આ બાજુ ક્યાં જાઓ છો? ત્યારે બધાએ કીધું કે અમે તો 68 તીર્થો છીએ. ઓહ તમે 68 તીર્થો, અમે તો જેની યાત્રા અહીંથી કેટલું સંઘ ચાલીને જવાનો છે અને તમે બધા અહીંયા આવ્યા છો? અમે તો ખાલી કાશીને ગંગા સુધી જવાના હતા અને આ તો 68 તીર્થો તો અહીંયા હે સાક્ષાત પ્રગટ થઈને શ્વેત વસ્ત્રધારી દિવ્ય અલંકારોમાં આ બાજુ જાય છે, તમે ક્યાં જાઓ છો? ત્યારે કીધું અમે તો આ ગામની અંદર ભગવાન સ્વામિનારાયણના એક એકાંતિક ભક્ત છે એના દર્શને જઈએ છીએ. કે એ કોણ? કે પર્વતભાઈ, પર્વતભાઈના દર્શને અમે જઈએ છીએ. ત્યારે પેલા પર્વતભાઈના દીકરાને થયું કે ઓહો હું જે 68 તીર્થોની યાત્રા એમાંથી ખાલી ગંગા કાશીએ જાઉં છું, એ મારા ઘરમાં મારા પિતાજી છે એના દર્શને તો 68 તીર્થો ભેગા થઈને એના દર્શન માટે જાય છે આવ્યા છે, અને હું જેની પાસે છું એની મને ખબર નથી. એટલે ભગવાનના ભક્તના દર્શન પણ જીવને બહુ મોટું બળ પૂરું પાડે. ભગવાનના ભક્તનો સંઘ છે એ પણ આપણને ભગવાનના માર્ગે આગળ જવાનું બળ પૂરું પાડે, પણ દિવ્યતાથી મહિમાથી ભગવાનના ભક્તને જોવામાં આવે, ભગવાનના ભક્તના દર્શન થાય તો આપણા જીવમાં અહોભાવ થઈ જાય કે ઓ ભગવાન સ્વામિનારાયણનો ભક્ત છે, આ કોઈ સામાન્ય છે નહીં, જેને પૂર્ણ પુરુષોત્તમ નારાયણ મળ્યા. આનંદ આવી 50 કરોડ 50 કોટી યોજન પૃથ્વી એની અંદર અનેક જીવાત્માઓ છે, પણ એમાંથી ભગવાન સ્વામિનારાયણ એ કોને મળ્યા, એની કોને ઓળખાણ થઈ,
એને સર્વોપરિ જાણીને એની આજ્ઞા પાળનારા એવા ભક્તો મળે ક્યાંથી? એવા ભક્તના દર્શન મને નિત્ય થાય છે, માટે મારા બહુ મોટા ભાગ્ય છે. આવું જાણીને જો ભગવાનના ભક્તના દર્શન થાય, એના પ્રત્યે અહોભાવ થાય, દૈહિક વ્યવહાર કોઈનું ખાવું વધારે હોય, કોઈનું પીવું વધારે હોય, કોઈનું બોલવું વધારે હોય, કોઈકનું બીજું વધારે હોય, પણ એના દૈહિક વ્યવહારો છે, એની સામે દ્રષ્ટિ રાખીને આપણે એના પ્રત્યે અભાવ બાંધીએ તો એ આપણને આપણા જીવને પાછો પાડે, એનાથી આપણને સમાસ થાય નહીં. પણ દરેક પ્રત્યે અહોભાવને અલૌકિક ભાવથી અને જો દર્શન કરવામાં આવે તો મહારાજ કે અમારા ભક્તના કોઈ ભાવથી દર્શન કરશે એનું પણ અમારે કલ્યાણ કરવું છે. લો, ભગવાનના ભક્તના યોગમાં જે કોઈ સામાન્ય જીવ આવે તો એ પણ ભગવાનના ભક્તની રીત આ તે જોઈને એને પણ અહોભાવ થાય. અલૈયા ખાચર હતા ઝિંઝાવદરના, તો એ શું કરતા? જે કોઈ એના યોગમાં આવે બધાને ભગવાન સ્વામિનારાયણની વાતો કરે, અને એનો જે કંઈ મજૂર આવે તો મજૂરને પણ સત્સંગી કરે. ભક્ત ચિંતામણી ગ્રંથમાં જ એક કથા આવે છે કે અલૈયા ખાચર, તો કે એમનું ખેતીનું કામ, તો એમનો એક સાથી હતો, સાથીનું નામ હતું જેહલો. એ તો ખેતી કામ કરવા માટે ભેગો રહ્યો હોય ભાગ તરીકે સાથી એટલે, પણ પછી અલૈયા ખાચર એને ભગવાન સ્વામિનારાયણની વાતો કરતાં કરતાં એને પણ સત્સંગી કર્યો. અને એટલે અલૈયા ખાચરે કીધું કે તારો જ્યારે અંતકાળ આવશે ત્યારે ભગવાન સ્વામિનારાયણ તને તેડવા આવશે. અને જેહલાને પણ એવું થયું કે ભગવાન સ્વામિનારાયણ એ બહુ મોટા ભગવાન છે ને, અલૌકિક એમનો પ્રતાપ છે, હું એનું ભજન કરીશ, મને પણ ભગવાન લેવા આવશે. ભગવાનની નિત્ય વાતો અલૈયા ખાચર એને કરે, ભગવાનની સર્વોપરિપણાની મહારાજની આજ્ઞાની બધી આવી રીતે કરવાનું આવું કરવાનું એમ કરતાં કરતાં એ સત્સંગી થયો, ભગવાનનું ભજન કરતો થયો, ભગવાનના દર્શન પણ કરતો થયો. સમય જતાં રોગચાળો, પહેલાં તો રોગચાળા ફાટતા ને આખા ગામોનો ગામો, કોઈ મરકી ને કોઈ પ્લેગ ને આવું તેવું ફાટતા તો કેટલાય જીવોના મૃત્યુ થઈ જાય. તેમ કરતાં કોઈ રોગચાળો ફાટ્યો તો રોગચાળાની અંદર કેટલાય માણસો મરે, કેટલાય મરે એમાં આ જેહલાનું મૃત્યુ થયું. જેહલાનો અંતકાળ આવ્યો, એ મર્યો. અને જેહલો મર્યો ત્યારે બરાબર અલૈયા ખાચર કોઈ બાર ગામમાં ગયેલા, અને બાર ગામથી આને બરાબર એની અંતિમ યાત્રા બધી કાઢેલી અને બધે લઈને જતા હશે, અને બરાબર એની ચિતા ગોઠવી ત્યાં બરાબર પાદરમાંથી અલૈયા ખાચર બાર ગામથી ઘોડો લઈને પધાર્યા. અલૈયા ખાચર આવ્યા એટલે લોકોએ એને કોઈ એમ કીધું, મેણું માર્યું કે ભાઈ તું કહેતો હતો કે ભાઈ જે ભગવાન સ્વામિનારાયણનું નામ લેશે અને ભગવાન સ્વામિનારાયણ તેડવા આવશે, બહુ વાત મોટી કરતો હતો. એના કાકાએ કીધું, કોને? અલૈયા ખાચરના કાકા. એ બરાબર સત્સંગીમાં એટલું બધું હશે નહીં હજી, એટલે આવું કીધું ને, એટલે કીધું કે આ જો જેહલો છે એ કેટલાય ગામના લોકો આ રોગની અંદર મર્યા તો એ ભેગો મર્યો, એમાં એને શું ભગવાન લેવા આવ્યા? જો તમે ભગવાન સ્વામિનારાયણ સાચા હોય તો કહો એમને, કેમ એને લેવા તો આવ્યા નહીં? ત્યારે અલૈયો ખાચર કે એણે ભગવાન સ્વામિનારાયણનું ભજન કર્યું છે માટે એને ભગવાન સ્વામિનારાયણ જ લઈ ગયા છે, એમાં કોઈ બીજો મત છે નહીં. કે પણ અમને ખાતરી શું થાય? અલૈયા ખાચરે તો કીધું કે મહારાજ આ તમારા પ્રત્યે આ અશંકાઓ કરે છે લોકો અને મેણા મારે છે તમને, માટે એણે તો બે હાથ જોડીને ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરી કે મહારાજ મને મારી તો કોઈ ચિંતા નથી, પણ આ બધા લોકો એને જો તમે એકવાર પ્રતીતિ કરાવશો તો એનું એ બધાય ભગવાન તમારા આશરે થશે, અને એ લોકોને પણ પ્રતીતિ આવે કે આ ભગવાન સ્વામિનારાયણનો આશ્રિત એ ક્યારેય અવગતિને પામતો નથી. માટે એણે પછી ભગવાન સ્વામિનારાયણને સંભાળી અને જેહલાના કાનમાં ત્રણ ભગવાનનું નામ લઈને પછી બૂમ પાડી, જેહલા ઓ જેહલા એમ કરીને ત્રણ વાર જ્યાં બૂમ પાડીને તે જેહલો થયો ઊભો, જેને અગ્નિ સંસ્કાર આપવા માટે સુવાર્યો હતો ત્યાંથી બરાબર ચિતામાં જ બેઠો થયો લાકડાની ઉપર, અને બધાને વાત કરી કે ઓહો આ બધા શા માટે ભેગા થયા છો? પર્વતભાઈ કીધું, શું કહેવાય, અલૈયા ખાચરે કીધું કે તું ક્યાં હતો? તો કે હું તો ભગવાનના અક્ષરધામમાં ભગવાન સ્વામિનારાયણ સાથે હતો, મને અહીંયા શા માટે બોલાયો? પછી બધાએ પૂછ્યું કે તું ત્યાં અહીંયા શા માટે આવ્યો? તો કે ભગવાન સ્વામિનારાયણે મને મોકલ્યો કે જા આ બધાને કહી આવ્યો કે હું ભગવાનના ધામમાં છું, મારી કોઈ ચિંતા કરશો નહીં, હું તો ભગવાન સ્વામિનારાયણના ભેગો છું,
તમારે પણ જો ભગવાન સ્વામિનારાયણ પાસે જવું હોય તો એમનું ભજન કરજો તો તમને પણ અંધકાળે લેવા આવશે. આમ કહીને એ પાછો સૂઈ ગયો. પછી જોવે તો કંઈ બોલે નહીં, કંઈ નહીં. એટલે ભગવાન સ્વામિનારાયણના ભક્ત છે એની ભેગા જો અલૈયા ખાચર ભેગો એ રહ્યો તો એને પણ સત્સંગી થયો અને એના જીવનું પણ કલ્યાણ થયું. એટલે અહીંયા સ્વામી કહે કે અમારા કોઈ મહારાજ કહે છે કે અમારા ભક્તનું કોઈ ભાવથી દર્શન કરશે એનું અમારે કલ્યાણ કરવું છે, એને કોઈ ભાવથી જમાડશે કે એનું જમશે, એને કોઈ પાણી પાશે કે એનું કોઈ પાણી પીશે એનું પણ અમારે રૂડું કરવું છે. આવો ભગવાન સ્વામિનારાયણ બહુ મોટો પ્રતાપ લઈ અને આ પૃથ્વી પર પધાર્યા. મહારાજ પ્રથમના 37માં મહારાજ કે એવા યથાર્થ ભગવાનના ભક્ત છે એના દર્શને કરીને અનંત પતિત જીવનો ઉદ્ધાર થાય છે એવા એ મોટા છે. ભગવાનના ભક્તના કોઈ પાપી જીવ ભાવથી દર્શન કરે તો એ જીવનું પણ કલ્યાણ થાય છે. પણ આ જીવન જીવની અંદર કોઈ ભગવાનના ભક્ત પ્રત્યે સંતો પ્રત્યે એક સરખો ભાવ જીવને રહેતો નથી. ઘડીકમાં અલૌકિક ભાવ થાય ને ઘડીકમાં લૌકિક ભાવ થાય ને ઘડીકમાં લૌકિક કરતાં પણ ટળી જાય. પણ ભગવાનના સાચા એકાંતિક સંતો ભક્તોને વિશે આપણા જીવની અંદર કાયમ અલૌકિક ભાવ રહે, એના વિશે ક્યારેય મનુષ્ય ભાવ ના આવે. આ કોઈ મનુષ્ય નથી, આ બધાય મહારાજ વચનામૃતમાં કહે ને ભગવાનના જે એવા સંત છે એ દેવ જેવા પણ ન જાણવા કે મનુષ્ય જેવા પણ ન જાણવા, એ તો દેવ અને મનુષ્યથી પર મુક્ત છે ભગવાનના ધામના. એવા અલૌકિક ભાવથી જો દર્શન કરીએ તો આપણા જીવની અંદર પણ અલૌકિકપણું આવે અને આપણે તુચ્છ ભાવથી હલકા ભાવથી ભગવાનના ભક્તોની સામે દ્રષ્ટિ કરીને એને હલકા ભાવથી જોઈએ તો આપણે હલકા થઈ જઈએ. અને ભગવાનના ભક્ત પ્રત્યે પણ દિવ્ય ભાવ, અલૌકિક ભાવ, અહોભાવ રાખીને એના દર્શન કરીએ તો આપણી અંદર પણ એવું અલૌકિક ભાવ પ્રગટે છે. આપણે જે પણ દર્શન કરીએ, ત્રણેયની વાત આવી ને મહારાજ, મહારાજ કે કોઈ અમારા દર્શન કરશે એનું કલ્યાણ, અમારા સંતના દર્શન કરશે એનું કલ્યાણ, અમારા કોઈ ભક્તના દર્શન કરશે એનું પણ કલ્યાણ. આપણે જ્યારે જ્યારે મહારાજના દર્શન કરીએ કે મહારાજના મોટા સત્પુરુષ સંતો ભક્તોના દર્શન કરીએ ત્યારે અલૌકિક ભાવથી અને મહિમાના ભાવથી દર્શન કરીએ. મહિમાના ભાવથી દર્શન કરીએ તો જીવની અંદર બળ રહે અને લૌકિકને તુચ્છ ભાવથી દર્શન કરીએ તો જેમ બહાર સ્ટોરમાં ફરવા નીકળ્યા હોય ને ત્યાં જેમ જોઈએ એમ અહીંયાથી નીકળી જઈએ તો એનો કોઈ મિનિંગ નથી. મહારાજ કે જે લૌકિક દર્શનનો કરનારો છે તે આ સત્સંગમાંથી દિવસે દિવસે ઉતરતો જાય. જ્યારે આપણી લૌકિક મતિ થઈ જાય, સામાન્ય મનુષ્ય ભાવની મતિ થઈ જાય ભગવાનના સંતો ભક્તો પ્રત્યે તો આપ અને ભગવાનના દર્શન કરીએ ત્યારે આપણને એકાગ્ર ભાવથી, અહોભાવથી, અલૌકિક ભાવથી કે મહારાજ સાક્ષાત પુરુષોત્તમ નારાયણ મને દર્શન આપવા માટે બિરાજમાન છે, આવા અલૌકિક ભાવથી મહારાજને એક એક અંગના ભાવથી જો દર્શન ના કરીએ તો એ શું થાય? મહારાજ કે એ લૌકિક દર્શન થઈ જાય. લૌકિક દર્શન એટલે સામાન્ય જેમ લોકમાં જોઈએ છીએ અમે એને જોઈએ છીએ. લોકમાં કંઈક જોવાની વસ્તુ જોઈએ તો એ તો હું કે આકર્ષણ જોતા હોય પણ ભગવાન સામે આપણને કોઈ ભાવ ના હોય. લૌકિક ભાવથી જો દર્શન કરીએ તો મહારાજ સારંગપુરના બીજામાં કહે છે કે લૌકિક દર્શનનો કરનારો આ સમાગમમાંથી દિવસે દિવસે ઉતરતો જાય. એવો એ સત્સંગમાં આવતો હોય પણ દિવસે દિવસે ઘટતો જાય ને જતો જાય. પણ મહારાજ કે પ્રથમ જ્યારે મૂર્તિના દર્શન થાય છે ત્યારે એને કેવું અલૌકિકપણું રહે છે, એવું ને એવું અલૌકિકપણું તો રહે જો મને સહિત દ્રષ્ટિ પરમેશ્વરમાં રાખે. એકાગ્ર ચિત્તથી ને અહોભાવથી મહિમાથી મહારાજના યથાર્થ મહિમાને જાણી સમજીને એવા ભાવથી અહોભાવથી દર્શન કરે તો એને ભગવાનના દર્શન નિત્ય નવીનના નવીન રહે. એવા મોટા સત્પુરુષના દર્શન, સંતો ભક્તોના દર્શન પણ અલૌકિક ભાવથી અહોભાવથી કરે તો એને એ દર્શન પણ નવીનના નવીન રહે. નહીંતર એમ થાય કે આ બધા છે, હવે દરરોજ જોયા જ છે ને, આવા જ છે, આવા છે ને, પહેલાં આવા છે ને, આમ છે તેમ છે, એવું લાગે. જો લૌકિક ભાવથી જોવામાં આવે તો અને એવો લૌકિક ભાવથી દર્શન કરનારો મહારાજ કે દિવસે દિવસે સત્સંગમાંથી ઉતરતો જાય છે. માટે મહારાજ કે પરમેશ્વરના દર્શન દ્રષ્ટિને નિયમમાં રાખીને કરે તેને એ દર્શન નવીનના નવીન રહે છે. એટલે ભગવાનને ભગવાનના સંતો ભક્તોના દર્શન જ્યારે આપણે કરીએ ત્યારે અહોભાવથી મહિમાથી કરીએ તો એ દર્શન આપણને આપણા જીવને પણ બળને આપનારા થાય, આપણને પણ આપણા જીવને પણ બળ આપે ને આપણને કલ્યાણ પ્રતીતિ થાય. આપણને પણ પોતાને એમ લાગે કે હવે તો મારું કલ્યાણ થઈ રહ્યું, મારા કોઈ ભાવથી દર્શન કરશે એનું પણ કલ્યાણ થશે, મારી કોઈ વાત સાંભળશે એનું પણ કલ્યાણ થશે. જેમ ગાંડલાની મૂળી ડોસી
એને ધણીને કીધું કે ભાઈ મારા હાથના આખી જિંદગી તે રોટલા ખાધા છે, તારું કલ્યાણ તો થયું, મારા ગોળાનું કોઈ પાણી પીધું એનું કલ્યાણ થશે, તો તારું નહીં થાય એમાં શું વાત છે? પણ જેવો મહિમા ભગવાનનો છે, ભગવાનના સંતો ભક્તોનો છે, એવો અલૌકિક મહિમા આપણા જીવમાં હશે અને એવા અલૌકિક ભાવથી દર્શન કર્યા છે તો આપણને એવી પ્રતીતિ થશે, નહીંતર આપણને આપણા કલ્યાણની જ પ્રતીતિ ના હોય. આજે મારો અંતકાળ આવશે તો મારું કલ્યાણ થશે કે કેમ એ આપણને ચિંતા હોય. પણ આપણે આવા અલૌકિક ભાવથી અને મહિમાથી દર્શન કરીએ, મહારાજને પ્રાર્થના કરીએ કે મહારાજ અમને પણ આપના દર્શન, આપના સંતો ભક્તોના દર્શન અલૌકિક ભાવ અને દિવ્ય ભાવથી થતા રહે, એને વિશે ક્યારેય લૌકિક ભાવ ન આવે, અલૌકિક ભાવ રહે એવી મહારાજ અને સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ. બોલો હરિ કૃષ્ણ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. હરિ કૃષ્ણ મહારાજની જય.